नमस्कार विद्यार्थी मित्रों, कृष्णा कन्या विद्या संकुल अने विवेकानंद विनय मंदिर ना यूट्यूब चैनल नी अंदर आपनु फरीवार स्वागत छे। तो आजे आपणे पासा मळ्या छीए त्यारे आपणे अत्यार सुधी छेले लास्ट नी अंदर लेक्चर त्रण पूर्ण कर्यो हतो अने ए त्रण लेक्चर नी अंदर आपणे आकृति जोईती, समय आधारित रेखा आकृति के त्रीजा लेक्चर नी अंदर आपणे आ आकृति समझाता। त्यारबाद आवे छे आकृतिनो पहेलो प्रकार समय आधारित आपणे जोयो, त्यारबाद आवे छे नेक्स्ट बीजो आकृतिनो प्रकार अने ते छे स्तंभ आकृति एटले के सादी स्तंभ आकृति। हवे पेली आकृति आपणे जोई त्यारे तेनी अंदर अमुक प्रकारनी वस्तु एवी हती के जे दर दस वर्षनो वस्तीनो समयगाळो दर्शावतो हतो। आपणे ते आलेखने आपणे दोर्यो हतो अने जोयुं अने तेनी अंदर क्या दस वर्षनी अंदर शुं थाय छे, वधारो थाय छे, घटाडो थाय छे, तेनी अंदर अमुक प्रकारना फेरफारो थाय छे ते आपणे जोयुं। तो त्यारबाद ફરી વખત પાછા આપણે અહીંયા મળ્યા છીએ ત્યારે હવે પછી જે આકૃતિ આપણે દોરવા જઈ રહ્યા છીએ તે આકૃતિ એ છે કે જેની અંદર આપણે શું કરવાનું છે, તો કે સાદી સ્તંભ આકૃતિ। આ સાદી સ્તંભ આકૃતિ છે તેની અંદર સ્તંભ આકૃતિ એટલે કે તેની અંદર શું હોય, તો કે આપણે જ્યારે આલેખના પ્રકારો સમજતા હતા ત્યારે મેં તમને કીધું હતું કે સાદી સ્તંભ આકૃતિ હોય એટલે કે એક પ્રકારનો પોલ, સ્તંભ એટલે કે પોલ હોય છે। તો જોઈએ અહીંયા આપણી પાસે અમુક પ્રકારની બાબતો આપેલી છે કે આલેખની અંદર એક્સ અને વાય અક્ષ બે આપેલા છે, તેની અંદર નક્કી કરેલી બાબતો આપેલી છે કે દાખલા તરીકે આપણે અમુક પ્રકારનો સમયગાળો નક્કી કરીએ અને એ સમયગાળાની અંદર અમુક પ્રકારના વેચાણના એકમોનું વેચાણ એટલે કે કોઈ પણ પ્રકારની વસ્તુ છે તેનું વેચાણ થયું છે તો એક સમયગાળાની અંદર, તો આ સમયગાળાની અંદર આ વસ્તુનું વેચાણ થયું છે તે કેવી રીતે કરી શકાય અને કેવી રીતે એ સ્તંભ આલેખની અંદર દોરી શકાય તે આપણે આલેખ દોરવાનો પ્રયત્ન કરીએ। ફોર એક્ઝામ્પલ, તેની અંદર આપણે પ્રથમ વખત કોઈ પણ પ્રકારના જે એકમો છે તે એકમોને આપણે ધ્યાનમાં લેવા પડશે કે આપણે એના પહેલાંથી એના ઉપર આપણે સમજવા માટે શું કરવું પડશે, તો કે અહીંયા આપેલી આકૃતિ છે તેની અંદર વિવિધ સ્થળો, સમય કે વસ્તુ માટે એક કે તેથી વધુ ચલની માહિતી માટે ઊભા કે આડા સ્તંભો દોરી તૈયાર થતી આકૃતિ સ્તંભ આકૃતિ છે। કેવું કીધું, વિવિધ સ્થળો, અલગ અલગ પ્રકારના કોઈ સ્થળો હોય અથવા તો કોઈ સમય હોય, કોઈ વસ્તુ હોય, તેના માટે એક કે તેથી વધુ ચલની માહિતી માટે એક કરતાં વધારે ચલની જરૂરિયાત હોય અને એક કરતાં વધારે ચલની જરૂરિયાત માટે જે ઊભા કે આડા સ્તંભો, સ્તંભ બે પ્રકારના હોય છે, સ્તંભ ઊભા પણ દોરી શકાય અને સ્તંભ આડા પણ દોરી શકાય, તો આ બે સ્તંભ પ્રમાણે આપણે ઊભા સ્તંભને ધ્યાનમાં રાખવાના છે। ફોર એક્ઝામ્પલ, ઊભા સ્તંભ એટલે કેવા, તો કે આવી રીતે આ ઊભા સ્તંભ કે જેને આ ઊભા સ્તંભ તરીકે ઓળખી શકાય છે। તો આવા પ્રકારના ઊભા સ્તંભની આપણે માહિતી મેળવવાની છે કે જે આડા કે ઊભા સ્તંભ માટે જે દોરી અને તૈયાર થતી આકૃતિ સ્તંભ આકૃતિ છે અને આ જે આકૃતિ તૈયાર કરીએ છીએ તે આકૃતિ કઈ છે, તો કે સ્તંભ આકૃતિ છે। સ્તંભ આકૃતિમાં પ્રત્યેક સ્તંભની પહોળાઈ એક સરખી હોય, સ્તંભ આકૃતિની અંદર પ્રત્યેક સ્તંભની પહોળાઈ એટલે કે જે આપણે સ્તંભ આવી રીતે દોરીએ છીએ તે સ્તંભની આ જે નક્કી કરેલી પહોળાઈ છે તે કેવી હોય, તો કે એક સરખી, મતલબ બીજો સ્તંભ બાજુમાં દોરવામાં આવે તો પણ તે આટલી જ પહોળાઈનો હોવો જોઈએ, મતલબ કે આ બે સ્તંભની પહોળાઈ છે તે એક સરખા સ્કેલ માપના આધારે જ, કે જે આલેખ પત્રની અંદર જે બોક્સ આપેલું હોય તે બોક્સ પ્રમાણેનું જ તે હોવું જોઈએ। એટલે કે બંને સ્તંભો અથવા તો એક કરતાં વધારે ગમે તેટલા સ્તંભ દોરવામાં આવે, સ્તંભની પહોળાઈ કેવી હોવી જોઈએ, તો કે સ્તંભની પહોળાઈ એક સરખી હોવી જોઈએ અને તેની ઊંચાઈ લંબાઈ માહિતીના પ્રમાણમાં લેવામાં આવે છે। તેની આ ઊંચાઈ કે લંબાઈ જે માહિતી આપેલી હોય તે માહિતીના પ્રમાણમાં લેવામાં આવે, કે સ્તંભની અંદર જે પ્રમાણે વેચાણના એકમો આપેલા છે તે પ્રમાણે એની પહોળાઈ છે એક સરખી હોય અને ઊંચાઈ છે એટલે કે તેની લંબાઈ છે તે લંબાઈ છે તે કેવી, તો કે માહિતીના પ્રમાણમાં લેવામાં આવે। કેવી રીતે માહિતીના પ્રમાણની અંદર, તો કે દાખલા તરીકે આપણે અહીંયા આ જે સ્તંભ આકૃતિ છે તેના માટેનું હવે અહીંયા આપણે વેચાણના એકમોને ધ્યાનમાં લઈ લઈએ કે કેટલા એકમો કેવી રીતે વેચાણમાં છે, તો વિદ્યાર્થી મિત્રો વેચાણ કરવાનું છે
એક મોનું અને તેનો સમયગાળો નક્કી કરેલો છે. તો સમયગાળાની અંદર કઈ બાબતોને ધ્યાનમાં રાખી અને કેવી રીતે જોઈ શકાય? તો કે આપણે પ્રથમ વખત નક્કી કરીએ કે અહીંયા અમુક પ્રકારની વસ્તુ એવી છે કે જે કોઈ પણ દુકાનદાર છે, પેઢી છે, અથવા તો એક્સ વાય ઝેડ કોઈ પણ પ્રકારની બાબતોની અંદર મહિનો નક્કી કરી લઈએ કે કયા મહિનાની અંદર કેટલા એકમોનું વેચાણ થયું છે. તો એની અંદર નંબર એક, પહેલું જાન્યુઆરી ફેબ્રુઆરી, બીજું માર્ચ એપ્રિલ, ત્રીજું મે જૂન, ચોથું જુલાઈ ઓગસ્ટ, પાંચમું સપ્ટેમ્બર ઓક્ટોબર, અને છઠ્ઠું છેલ્લે નવેમ્બર ડિસેમ્બર. તો આ જે થયા તે મહિના થયા. હવે અહીંયા વેચાણ કરવાનું છે શેમાં? તો કે એકમો, કે તેના એકમો છે કેટલા છે? તો કે દાખલા તરીકે કોઈ પણ આપણે બુક્સની અંદર આપેલું છે તે ઉદાહરણ લેવું હોય તો પણ એ ઉદાહરણ આપણે સમજી શકીએ, અને આપણી રીતે કોઈ પણ ઉદાહરણ લેવું તો લઈ શકીએ. આપણે બુક્સ મુજબ જે આંકડાઓ આપેલા છે તેનું વેચાણ એકમોમાં, તો કે જાન્યુઆરી અને ફેબ્રુઆરીમાં 35 એકમોનું વેચાણ થાય છે, માર્ચ અને એપ્રિલની અંદર 60 એકમોનું વેચાણ થાય છે, મે અને જૂનની અંદર 65 એકમોનું વેચાણ થાય છે, જુલાઈ અને ઓગસ્ટની અંદર 40 એકમોનું વેચાણ થાય છે, સપ્ટેમ્બર અને ઓક્ટોબરની અંદર 50 એકમોનું વેચાણ થાય છે, અને નવેમ્બર અને ડિસેમ્બરની અંદર 30 એકમોનું વેચાણ થાય છે. તો આ જે વેચાણના એકમો છે તેના આધારે આપણે અહીંયા શું કરવાનું છે? તો કે સ્તંભ દોરવાના છે. મતલબ કે સ્તંભ આકૃતિ દોરવાની છે, કે આના આધારે ખ્યાલ આવે કે આપણી પાસે સમયગાળો છે તે કયો છે. તો કે જાન્યુઆરીથી લઈ અને ડિસેમ્બર, જાન્યુઆરીથી ડિસેમ્બરની અંદર દર બે મહિને વેચાણના એકમો, એટલે કે એક કોઈ પણ પ્રકારની પેઢી છે એ પોતાના વેચાણના એકમોનું શું કરે છે? તો કે સ્તંભ આલેખ દોરવામાં આવે, અને આ સ્તંભ આલેખના આધારે આપણે આ માહિતીને આલેખ દ્વારા રજૂઆત કરીએ. તો કેવી રીતે થાય પહેલાં શીખી ગયા કે સ્તંભ આલેખ કેવી રીતે દોરાય? તો કે પહોળાઈ કેવી હોય? તો કે એક સરખી, અને એની લંબાઈ છે તે એના એકમો મુજબ હોય. તો જોઈએ, આપણે અહીંયા સમયગાળો આપેલો છે તે સમયગાળાને દર્શાવવો પડશે. તો પ્રથમ વખત આ સમયગાળો આપણી પાસે આપેલો છે તેની અંદર શું કરશો અહીંયા? તો કે પ્રથમ વખત આપણે જે સ્તંભ દોરવા જઈ રહ્યા છીએ તે કયો છે? તો કે જાન્યુઆરીથી ફેબ્રુઆરી. તો અહીંયા લખશું જાન્યુઆરી અને ફેબ્રુઆરી. બીજો, તો કે માર્ચ એપ્રિલ. ત્રીજો, તો કે મે જૂન. ચોથો, તો કે જુલાઈ ઓગસ્ટ. પાંચમો, તો કે સપ્ટેમ્બર ઓક્ટોબર. અને છેલ્લે લાસ્ટ છઠ્ઠો, તો કે નવેમ્બર અને ડિસેમ્બર. વિદ્યાર્થી મિત્રો, તો આ જાન્યુઆરી ફેબ્રુઆરી, માર્ચ એપ્રિલ, મે જૂન, જુલાઈ ઓગસ્ટ, સપ્ટેમ્બર ઓક્ટોબર, નવેમ્બર ડિસેમ્બર. તો આવી રીતે આપણે અહીંયા એક્સ અને વાય બંને આપેલા છે તેના ઉપર હવે આપણે શું કરીએ? તો કે પેલો આલેખ દોરવા જઈ રહ્યા છીએ ત્યારે તેની અંદર શું કરવાનું છે? તો કે મહિના આપેલા છે જાન્યુઆરીથી લઈ અને ડિસેમ્બર સુધીના, અને તેની અંદર વેચાણના એકમો આપેલા છે. હવે આપણે એમાં દોરવાનો છે સ્તંભ આલેખ. તો પેલું જ, જાન્યુઆરી ને ફેબ્રુઆરીની અંદર કોઈ પણ પ્રકારની એક પેઢીના વેચાણના એકમો કેટલા છે? તો કે 35. તો આ 35 એકમોનો આલેખ દોરવા માટે આપણે શું કરવું પડશે? તો કે અહીંયા આપણી પાસે એકમો આપેલા છે તેના માટે આવી રીતે આપણે શું કરશું? તો કે સ્તંભ દોરશું. ક્યાં આવશે 35? તો કે અહીંયા પરફેક્ટ સ્કેલમાં આપ લઈ, સ્તંભની પહોળાઈ પણ કેવી હોવી જોઈએ, એક જ સરખી, લંબાઈ તેના એકમો મુજબ, આ વસ્તુને ખાસ ખ્યાલ રાખવાનો. અને અહીંયા આપણા 35 થાય છે તો આ જે સ્તંભ દોરીએ છીએ પેલો તે કયો થયો? તો કે 35 એકમો અહીંયા આપણે લખી પણ
શકીએ કે અહીંયા 35 વેચાણનું એકમ પહેલું છે તે કેટલું છે તો કે 35 બરાબર જાન્યુઆરી અને ફેબ્રુઆરી સમજાય છે વેચાણના એકમો અને આ છે તે શું છે તો કે સમયગાળો જાન્યુઆરીથી લઈ અને ડિસેમ્બર સુધીનો પહેલા બે મહિનાના વેચાણના એકમો છે તે કેટલા છે 35 નેક્સ્ટ માર્ચ અને એપ્રિલ માર્ચ અને એપ્રિલની અંદર વેચાણના એકમો છે તે કેટલા છે તો કે 60 ફરી વખત પાછા આપણે જ્યારે આ લેખ દોરશું ત્યારે પરફેક્ટ એની પહોળાઈ કેવી હોવી જોઈએ તો કે એક જ સરખી તો 60 સુધી જવાનું છે વેચાણનું એકમ તો વિદ્યાર્થી મિત્રો આ બીજો સ્તંભ 60 આપણે અહીંયા આવે છે તો આ 60ને આપણે કેવી રીતે દર્શાવશું તો કે 60 એકમોનું વેચાણ છે તે આવી રીતે થયું છે તમારી પાસે પરફેક્ટ આલેખ પત્ર હશે તેમાં તમે આવી રીતે બીજો સ્તંભ એટલે કે આ જે પહોળાઈ છે તે બંને કેવી તો કે એક જ સરખી કેટલા એકમો તો કે 60 એકમો આ 60 એકમોનું અહીંયા વેચાણ થયું છે જાન્યુઆરી ફેબ્રુઆરીમાં 35નું થયું હતું માર્ચ અને એપ્રિલની અંદર કેટલા તો કે 60 એકમોનું ત્યારબાદ નંબર 3 મે અને જૂનની અંદર તો કે 560 એકમો ફરી વખત આ થયો ત્રીજો વેચાણનું એકમ મે અને જૂનનું તો કે કેટલું તો કે અહીંયા 60 અને 70ની વચ્ચે એટલે કે કેટલું તો કે 560 એકમોનું વેચાણ થયું છે તો આવી રીતે આ આપણે 560 એકમ છે તેને આપણે અહીંયા દર્શાવીશું તો આ ત્રીજો સ્તંભ ત્રીજા સ્તંભની અંદર 560 એકમોનું વેચાણ અને આ વેચાણના એકમની અંદર તમામ પ્રકારની માહિતી છે તે આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે આ સ્તંભની પહોળાઈ છે તે કેવી હોય છે તો કે એક સરખી હોય છે ત્યારબાદ આવે છે નંબર 4 જુલાઈ અને ઓગસ્ટ જુલાઈ અને ઓગસ્ટની અંદર કેટલા એકમોનું વેચાણ થયું છે તો કે 40 એકમોનું ફરી વખત પાછો જુલાઈ અને ઓગસ્ટનો સ્તંભ આ થયું જુલાઈ અને ઓગસ્ટ તેની અંદર કેટલા તો કે 40 એકમોનું વેચાણ થયું છે તો 40 એકમો છે તે આપણા સ્કેલમાં પ્રમાણે આવી રીતે આવે તો અહીંયા આપણે લખશું 40 35 60 65 ત્યારબાદ આવ્યા 40 આ થયું જુલાઈ અને ઓગસ્ટનું વેચાણ ત્યારબાદ આવે છે સપ્ટેમ્બર અને ઓક્ટોબરનું તો કે 50 એકમોનું વેચાણ તો આ થયું સપ્ટેમ્બર અને ઓક્ટોબરનું વેચાણ કેટલા એકમો છે વિદ્યાર્થી મિત્રો તો કે તેની અંદર છે સપ્ટેમ્બર અને ઓક્ટોબરની અંદર 50 તો આવી રીતે તમારી પાસે પણ સ્કેલમાં પાસે પરફેક્ટ અને આવી રીતે તમે એને શું કરી શકો તો કે પરફેક્ટ સ્કેલમાંથી એને આલેખપત્રની અંદર તમે આવી રીતે જોડી શકો અને ત્યાં તમે લખી શકો કેટલા એકમોનું વેચાણ તો કે 50 એકમોનું વેચાણ અને છેલ્લે લાસ્ટની અંદર નવેમ્બર અને ડિસેમ્બરની અંદર જે વેચાણ થયું છે તે કેટલું છે તો કે 30 એકમોનું તો ફરી વખત પાછું આપણે અહીંયા આલેખ લાસ્ટ દોરશું એ કેટલા એકમો તો કે 30 એકમોનું વેચાણ થયું છે પહોળાઈ એક સરખી જ હોવી જોઈએ સ્તંભ જે દોરવામાં આવ્યા છે તે સ્તંભની પહોળાઈ એક સરખી છે આની અંદર તો કે નવેમ્બર ડિસેમ્બરની અંદર 30 એકમો ફરી વખત અહીંયા સુધી આપણે આવે તો આ 30 એકમોનું વેચાણ છે તે આવી રીતે દર્શાવી શકીએ અને આ જે આલેખ આવેલો છે તે આલેખની અંદર જે જાન્યુઆરીથી લઈ અને ડિસેમ્બર સુધીના સમયગાળાની અંદર આ થયો સ્તંભ આલેખ કે જે સ્તંભ આલેખ છે તે કેવી રીતે દર્શાવે છે તો કે જાન્યુઆરીથી લઈ અને
डिसेम्बर सुधीना समयगाड़ानी अंदर जे वेचाणना एकमो छे ते वेचाणना एकमो दर्शावे छे। तो वेचाणना एकमो आ छे अने आ छे तेनो समयगाड़ो। तो आ समयगाड़ानी अंदर विगतवार फरी वक्त पाछो आलेख दोरी लीधा बाद तमने जे माहिती छे ते माहिती आपू छूं, ते मुजब तमे समझी शकशो के आलेख केवी रीते दोरी शकाय। अने आलेखनी अंदर आ बीजो प्रकार आपणो पेलो समय आधारित रेखा आकृति हती ए दोरी, ત્યારબાદ બીજો નેક્સ્ટ આવ્યો છે સ્તંભ આકૃતિ, એને કહેવામાં આવે છે સાદી સ્તંભ આકૃતિ। કે આ કેવી છે? તો કે સાદી સ્તંભ આકૃતિ આપણી પાસે બે વસ્તુ હતી। શું? નંબર એક શું હતું? તો કે વેચાણના એકમો। આ છે વાય ધરી ઉપર વેચાણના એકમો, અને એક સ્તરી ઉપર તો કે જાહેર જાન્યુઆરીથી લઈ અને ડિસેમ્બર સુધીનો જે છે તે સમયગાળો, કે જાન્યુઆરીથી ડિસેમ્બરનો સમયગાળો, માર્ચથી એપ્રિલ, મેથી જૂન, જુલાઈથી ઓગસ્ટ, આવી રીતે છેલ્લે લાસ્ટ સુધી નવેમ્બરથી ડિસેમ્બર સુધીના સમયગાળાની અંદર આ છએ છ પ્રકારની બાબતો છે તેને આપણે આવી રીતે રજૂ કરી। અને તેની અંદર વેચાણના એકમો એવા હતા કે જે આલેખ આપણે દોર્યો છે તે કયો છે? તો કે સાદી સ્તંભ આકૃતિ તરીકે આને ઓળખી શકાય, અને આને કહેવાય સ્તંભ, ઉપા સ્તંભો જેને કહેવાય પોલ। આની લંબાઈ પહોળાઈ કેવી હોય? તો કે લંબાઈ એકમો મુજબ, અને પહોળાઈ કેવી? એક સરખી। આ પહોળાઈ બધી એક સરખી જ હોય છે। તો આવી રીતે આ સાદી સ્તંભ આકૃતિ દોરી શકાય, અને તેની અંદર બે વસ્તુ આપણી પાસે હતી જે વાત કરી તે મુજબ, એક વેચાણના એકમો અને બીજું હતું સમયગાળો। તો વેચાણના એકમો અને સમયગાળાની અંદર જે બાબતો છે તેની અંદર જાન્યુઆરીથી ફેબ્રુઆરીમાં 35 એકમો, માર્ચથી એપ્રિલની અંદર 60 એકમો, માર્ચથી એપ્રિલ 60 એકમ, મેથી જૂન 65 એકમોનું વેચાણ થયું, મેથી જૂન 65 એકમોનું વેચાણ થયું, ત્યારબાદ જુલાઈ ઓગસ્ટ, જુલાઈ અને ઓગસ્ટ 40 એકમોનું વેચાણ થયું, તો આવી રીતે આ 40 એકમો, ત્યારબાદ સપ્ટેમ્બર ઓક્ટોબરની અંદર 50 એકમોનું વેચાણ થયું, સપ્ટેમ્બર ઓક્ટોબરની અંદર આ 50 એકમોનું વેચાણ થયું, ત્યારબાદ છેલ્લે લાસ્ટની અંદર નવેમ્બર અને ડિસેમ્બરની અંદર 30 એકમોનું વેચાણ થયું, છેલ્લે લાસ્ટમાં નવેમ્બર અને ડિસેમ્બરની અંદર 30 એકમોનું વેચાણ થયું। આ થયું જે જાન્યુઆરીથી લઈ અને ડિસેમ્બર સુધીનો સ્તંભ આલેખ। અને આ સ્તંભ છે તેને આપણે અહીંયા આવી રીતે તમારે શું કરવું? તો કે બ્લેક માર્ક અથવા તો કોઈ પણ પ્રકારના તમારી પાસે જે સ્કેલ છે એ સ્કેલની મદદથી અથવા તો તમે પેન્સિલથી આને શું કરી શકો? તો કે આવી રીતે તેની અંદર તેને ઘટ કરી શકો, કારણ કે આ આલેખ છે તે આવા પ્રકારનો હોવો જોઈએ અને આને આવી રીતે દર્શાવી દેવાનું, જેથી કરી અને આ આલેખ છે તે આવી રીતે ઘટ થઈ જાય, બરાબર છે? અને આ આલેખ આવી રીતે દર્શાવી શકાય અને અહીંયા ઉપર આપી શકાય આવી રીતે, આમ વેચાણ એકમમાં આ જે વેચાણ આપેલું છે તે વેચાણ છે તે કેવું છે? તો કે આ જે વેચાણ આપેલું છે તે એકમની અંદર આપેલું છે, કે જે વેચાણ છે તે આ બધું જ એકમની અંદર છે, અને આ વેચાણ કર્યું છે તે એકમોની અંદર દર્શાવેલું છે। એટલે તમામ પ્રકારની બાબતો છે ત્યાં સ્તંભ આલેખની અંદર તમે જોઈ શકો, સમજી શકો અને જાણી શકો। અને આ સ્તંભ આલેખ વિદ્યાર્થી મિત્રો, તમે પણ કોઈ પણ પ્રકારના વેચાણના એકમો આપેલા હોય, દાખલા તરીકે અહીંયા જાન્યુઆરી ફેબ્રુઆરીનો સમયગાળો આપેલો છે, તેની જગ્યાએ માત્ર ને માત્ર જાન્યુઆરી આપેલું હોય, ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલ, મે કે જૂન, છ અથવા તો બારે 12 મહિના સુધી પણ 12 મહિનાનો આલેખ દોરી શકાય, એક મહિનો આપેલો હોય કે જાન્યુઆરી તો પણ દોરી શકાય, જાન્યુઆરી ફેબ્રુઆરીના સંયુક્ત બે આંકડાઓ ભેગા લીધા છે તો પણ એ દોરી શકાય। અહીંયા અંકમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર હોય તો એ અહીંયા આધારે, દાખલા તરીકે અહીંયા જે 35 આપેલા છે એની જગ્યાએ 50 આપેલા હોય તો શું કરીએ? તો કે આ જાન્યુઆરી ને ફેબ્રુઆરીનો 35 એકમો સુધી એ વેચાણ થયું છે તો ત્યાં દર્શાવ્યું, 50 નો હોય તો ક્યાં સુધી આવે? તો કે અહીંયા સુધી આવે। આવી રીતે આ આલેખ છે તે ક્રમશઃ તમે જે કાંઈ વેચાણના એકમો છે તેને તમે જોયા, સમજ્યા, જાણ્યા, તપાસ્યા અને પછી આપણે આ જે આલેખ છે તે દોર્યો, કે જેના આધારે આ તમામ પ્રકારની માહિતી વિગત છે તે અહીંયા સુધી જોઈ શકાય। તો વિદ્યાર્થી મિત્રો, આકૃતિના પ્રકારની અંદર સમય આધારિત રેખા આકૃતિ અને બીજી છે સ્તંભ આકૃતિ, તેમાં સાદી સ્તંભ આકૃતિ, અને સાદી સ્તંભ આકૃતિનો આ છે
આલેખ કે જેના આધારે તમે કોઈ પણ પ્રકારના બે એકમો આપેલા હોય તમારી પાસે, કે એક આપેલું છે એકમનું વેચાણ અને બીજું આપેલું છે તેનો સમયગાળો, તો આ વેચાણના એકમો અને સમયગાળો આપેલો હોય એટલે તમે આ આલેખને રજૂ કરી શકો, દર્શાવી શકો અને તમે આ આલેખ છે તે સરળતાથી તમારા આલેખ પત્રની અંદર તમારી પાસે આલેખ આકૃતિ દોરવા માટે, આલેખ દોરવા માટે જે નક્કી કરેલી બાબતો છે તે હોવી જોઈએ. દાખલા તરીકે કહી તો કે અગાઉ પણ મેં જેમ કીધું એમ કે તમારી પાસે સ્કેલ, પરિકર, ફૂટપટ્ટી, બોલપેન, પેન્સિલ આ તમામ પ્રકારની વસ્તુ હોય એટલે તમે શું કરી શકો તો કે આલેખ પત્રની અંદર સરળતાથી આવો આલેખ છે તે તમે જોઈ શકો, દર્શાવી શકો અને દોરી શકો અને તેમાંથી સમજૂતી પ્રાપ્ત કરી શકો. તો વિદ્યાર્થી મિત્રો, આ ચેપ્ટર અર્થશાસ્ત્રમાં આલેખ ધોરણ 12ની અંદર અને તેની અંદર આકૃતિના પ્રકારો, પ્રકારની અંદર પહેલો પ્રકાર સમય આધારિત પૂર્ણ કર્યો, બીજો કર્યો સ્તંભ આકૃતિ જેની અંદર આવે છે સાદી સ્તંભ આકૃતિ, તો આ બે પ્રકાર આપણે અહીંયા પૂર્ણ થાય છે. ત્યારબાદ નેક્સ્ટ ફરી વખત ત્રીજા લેક્ચરની અંદર આપણે મળશું, મતલબ કે ત્રીજો લેક્ચર આપણે અહીંયા ચોથો લેક્ચર પૂરો કર્યો છે એટલે કે હવે પછી એક બે અને ત્રણ લેક્ચર જે પૂર્ણ કર્યા છે, ચાર પૂર્ણ કર્યા છે, તે ચારે ચાર લેક્ચરોની અંદર આલેખની માહિતી મેળવી છે. હવે પછીના નેક્સ્ટ એટલે કે પાંચમા લેક્ચરની અંદર જ્યારે આપણે મળશું ત્યારે તેની અંદર ફરી વખત પાછા આલેખના પ્રકારની અંદર આલેખના પ્રકાર નંબર 3 કે જે આલેખના પ્રકાર આપણે સમજવાના છે તે વિગતવાર આવી રીતે દોરશું, સમજશું અને એની માહિતી મેળવશું જેથી કરીને તમે પણ સરળતાથી આલેખ તમારી બુક્સની અંદર દોરી શકો. અને વિદ્યાર્થી મિત્રો, આ આલેખ તમે પણ તમારે જો ઘરે દોરવો હોય તો તમારે કાંઈ નહીં કરવાનું, માત્ર કયો ફેરફાર કરવાનો, આલેખ પત્રની અંદર તમે દોરી શકશો. કેવી રીતે? તો કે માત્ર ને માત્ર તમારે વેચાણના એકમોની અંદર ફેરફાર કરી નાખવાનો. આ વેચાણના એકમો છે તે ફોર એક્ઝામ્પલ સ્વરૂપે હું તમને એમ કહું કે ચાલો મેં તમને હોમવર્ક આપી જ દીધું છે એવું માની લો, તો આ હોમવર્કની અંદર વેચાણના એકમો 35 સેની જગ્યાએ 50, 60 સેની જગ્યાએ 30, 65 સેની જગ્યાએ 40, 40 સેની જગ્યાએ 60, 50 સેની જગ્યાએ 35 અને 30 સેની જગ્યાએ 25. તો આવી રીતે આ જે એકમો છે એકમોની અંદર ફેરફાર થયો છે અને આ ફેરફારના આધારે તમે શું કરી શકો તો કે આવો જ બીજો આલેખ છે તેને દોરી શકાય, કારણ કે આની અંદર કોઈ પણ પ્રકારનો ફેરફાર નહીં થાય. ફેરફાર થશે માત્ર કયો? તો કે સ્તંભનો. પહેલાંની અંદર જાન્યુઆરી ફેબ્રુઆરીમાં શું થયું ફેરફાર? તો કે 35 હતા એની જગ્યાએ કેટલા થયા? તો કે 50. તો આ 35 છે એની જગ્યાએ 50, એટલે આ સ્તંભ અહીંયા સુધી જશે. નેક્સ્ટ બીજો, માર્ચ એપ્રિલની અંદર 60 એકમોનું વેચાણ હતું, તે વેચાણ કેટલું થયું? તો કે ઘટી ગયું. કેટલા? તો કે 30 એકમોનું. તો અહીંયા 30 એકમ સુધી આ સ્તંભ જશે એટલે આ સ્તંભ મોટો હતો એ નાનો થશે, આ નાનો હતો એ મોટો થશે. નંબર 3, મે અને જૂન, તો જૂનની અંદર 65 એકમોનું પહેલાં વેચાણ હતું આપણું, એમાં બદલીને શું થયું? તો કે 40 એકમો. તો ફરી વખત એ 40 એકમ સુધી અહીંયાનો સ્તંભ બનશે. ત્યારબાદ નેક્સ્ટ ચોથો, જુલાઈ અને ઓગસ્ટમાં 40 એકમોનું વેચાણનું આપણે સ્તંભ બનાવ્યો હતો, તે બનશે કેટલાનું? તો કે 60નો. તો કે ફરી વખત તે અહીંયા સુધી જશે, આ એકમમાં ફેરફાર થશે. પાંચમો છે સપ્ટેમ્બરથી ઓક્ટોબર, 50 એકમોનું વેચાણ હતું, તે વેચાણમાં બદલાવીને આપણે શું કર્યું? તો કે 35 એકમો કર્યા. તો આ 50 એકમોમાંથી 35 એકમ એટલે કે તે નાનો સ્તંભ થશે. અને છેલ્લે લાસ્ટની અંદર નવેમ્બર અને ડિસેમ્બરની અંદર 30 એકમોના વેચાણવાળો જે આલેખ હતો તે આલેખની અંદર ફેરફાર કરી, આકૃતિની અંદર ફેરફાર કરી, વેચાણના એકમમાં ફેરફાર કરી અને કેટલા થયા? તો કે 25 થયા. એટલે કે આ 30માંથી 25 એટલે થોડોક ફેરફાર થશે. થઈ શોર્ટકટ વાત, સરળતાથી સમજી શકાય એવું કે તમે પણ વેચાણના એકમમાં ફેરફાર કરી સમયગાળો છે તે એક સરખો રાખી શકાય અને આવી રીતે તમે પણ તમારી ઘરે હોમવર્કમાં આલેખ દોરી શકો. તો આવી રીતે તમે પણ ટ્રાય કરજો, પ્રેક્ટિસ કરજો જેથી કરીને તમે પણ આલેખ દોરી શકો. આ વિડીયો જોઈ સમજી જાણી અને પછી તમે એકમોની અંદર ફેરફાર કરી અને પછી વિદ્યાર્થી મિત્રો તમે તમારી જાતે ઘરે દોરવાનો પ્રયત્ન કરશો તો તમને 100% સરળતાથી આલેખ આવડી જશે અને આ આલેખની અંદર કશું જ એવી અઘરી બાબત નથી કે જેને તમે ન સમજી શકો. પહેલાં વિડીયોને સરળતાથી સમજી લેવો એકથી બે વાર, પછી આલેખ તમારે દોરવાનો પ્રયત્ન કરવો. પરંતુ ખાસ બાબતો જે કીધી છે આલેખ દોરવા માટે છે, પહોળાઈ છે તે કેવી? તો કે એકસરખી હોવી જોઈએ, લંબાઈની અંદર ફેરફાર થઈ શકે. તો વિદ્યાર્થી મિત્રો, લેક્ચર 4ની અંદર બસ અહીંયા સુધી જ આપણે આ રાખશું. ત્યારબાદ નેક્સ્ટ ફરી વખત 5મા લેક્ચરની અંદર મળશું ત્યારે આલેખના પ્રકારનો જે બીજો નેક્સ્ટ પ્રકાર છે તેને સમજવાના પ્રયત્ન કરશું અને ફરી વખત એને જોશું. નમસ્કાર, અસ્તુ, થેન્ક યુ.